હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ શાની નોલેજમાં। દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવી છે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના એક મહત્વના ટોપિકની, જેમાં દોસ્તો વારંવાર 2 થી 3 પ્રશ્નો ગમે તે પરીક્ષામાં પૂછાતા હોય છે, જેમાં નર્મદા જિલ્લાની દોસ્તો વાત કરવી છે। હવે અમુક વિદ્યાર્થીઓને ખ્યાલ જ છે કે નર્મદા જિલ્લાની ઉત્તરે જોવા જાઓ તો ઉત્તરમાં વડોદરા અને છોટાઉદેપુર, ત્યારબાદ દક્ષિણમાં જો તમે જુઓ તો સુરત અને તાપી, ત્યારબાદ પૂર્વમાં જોવા જાઓ તો મહારાષ્ટ્ર અને પશ્ચિમમાં જોવા જાઓ તો ભરૂચ જિલ્લાની સરહદ સાથે નર્મદા જિલ્લો સરહદ ધરાવે છે, જે તમને ખ્યાલ છે। દોસ્તો, આપણે આવતી 1 તારીખ એટલે કે વિદ્યાર્થી મિત્રો ઓગસ્ટ મહિનાની 1 તારીખથી ગુજરાતના જે કાંઈ તમામ જિલ્લાઓ છે તેની માહિતી લઈ અને આપણી યુટ્યુબ ચેનલ શાની નોલેજ પર આવી રહ્યા છે। તો દોસ્તો, તે પહેલાં પણ અત્યારે નર્મદા જિલ્લાની વાત આવી છે, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી, બેઝિક માહિતી છે તે મેળવી લઈએ। દોસ્તો, 1 તારીખથી આપણે ગુજરાતના તમામ જિલ્લાની ક્રમ ટુ ક્રમ માહિતી મેળવીશું। જેમ કે ભાવનગર જિલ્લો છે તો ભાવનગર જિલ્લાના ઇતિહાસની સાથે સાથે તેના ભૂગોળની વાતો પણ કરીશું, જેમાં કરંટમાં કોઈ બનાવ બન્યા હોય તો તેની પણ વાત કરીશું। તો જે વિદ્યાર્થીઓ નવા હોય, ચેનલમાં જોડાયેલા નથી, તે અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુના બેલ આઇકનને પ્રેસ કરો। ચાલો આજના વિડીયોની વાત કરવી છે દોસ્તો મહત્વના, ખૂબ જ મહત્વના ટોપિક એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી। હવે દોસ્તો, તમને ખ્યાલ છે કે ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર બંને નર્મદા જિલ્લાને વિકસાવવામાં 2015 પછી ખૂબ જ પ્રયાસો કરી રહી છે, અને વિદ્યાર્થી મિત્રો તેમનો એક લક્ષ્ય છે કે નર્મદા જિલ્લાને એક વર્લ્ડ લેવલનું એક મહત્વનું સ્થળ બનાવવું, જેથી દુનિયાના ઘણા બધા ખૂણેથી લોકો નર્મદા જિલ્લાની મુલાકાત લેવા આવે। આવો એક ગુજરાત સરકાર અને રાજ્ય સરકારનો મહત્વનો લક્ષ્ય રહેલો છે। તેને અનુસંધાનમાં વાત કરીએ દોસ્તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની। હવે ઘણા બધા વિદ્યાર્થીઓ નર્મદા જિલ્લામાંથી પણ બિલોંગ કરતા હશે, તો જે વિદ્યાર્થીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હોય તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો કે હા, મેં સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે। દોસ્તો, વાત કરીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની તથા તેના અગત્યની સંપૂર્ણ માહિતી દોસ્તો વિડીયોમાં મેળવીએ। સૌ પ્રથમ પોઈન્ટ આપેલ છે કે ગુજરાતના જે નર્મદા જિલ્લામાં સરદાર સરોવર ડેમ, દોસ્તો સરદાર સરોવર ડેમની ઊંચાઈ કેટલી છે તે પણ કોમેન્ટ બોક્સમાં સાથે સાથે જણાવી દેજો, તમારે પણ રિવિઝન થઈ જશે। તો જે સરદાર સરોવર ડેમ આવેલો છે તેની પાસે જે નિર્માણ પામેલી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી નામની પ્રતિમાની મુખ્ય વિશેષતા એ છે કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે। દોસ્તો, ખાસ યાદ રાખજો, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે। તેની ઊંચાઈ કેટલી છે, ફૂટમાં ઊંચાઈ કેટલી છે, સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવીશું, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો। બીજા પોઈન્ટની વાત કરીએ તો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તેની ઊંચાઈ દોસ્તો 182 મીટર છે। હવે ઘણા બધા સ્ટુડન્ટ હોય તે અત્યારે પરીક્ષાની તૈયારીઓ કરતા હોય એટલે તેમને ખ્યાલ હોય છે કે 182 મીટરની ઊંચાઈ હોય છે, પરંતુ કેટલા ફૂટ ઊંચી છે તેનો ખ્યાલ અમુક વિદ્યાર્થીઓને જ હોય છે। તો આજે તે પણ યાદ રાખી લેજે, 597 ફૂટ જેટલી સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ રહેલી છે। વિદ્યાર્થી મિત્રો, ફૂટમાં પણ માહિતી યાદ રાખી લેજો। ત્યારબાદ આગળનો પોઈન્ટ કે આ જે પ્રતિમા છે તે 25 મીટરની ઊંચાઈની એક પીઠિકા પર બનાવવામાં આવેલી છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો 25 મીટર સૌપ્રથમ તો એક સ્તંભ તૈયાર કરવામાં આવ્યો અને તે સ્તંભ પર જે સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ છે તે બનાવવામાં આવેલ છે। ત્યારબાદ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ છે, ખાસ યાદ રાખજો દોસ્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ જે વિંધ્યાલય અને સાપુતારાની ગિરિમાળાઓની વચ્ચે સરદાર સરોવર બંધની 3.2 કિલોમીટર દૂર નર્મદા નદીના મધ્યમાં સાધુ બેટ નામનો એક વિસ્તાર છે દોસ્તો, અને જે નર્મદા સરદાર સરોવર બંધ છે તેનાથી તમે આગળ જાઓ 3.2 કિલોમીટર જેટલું, જે વિદ્યાર્થીઓએ નર્મદાની મુલાકાત લીધેલી છે તેમને ખ્યાલ જ છે। અને વિદ્યાર્થી મિત્રો, ત્યાં સાધુ બેટ છે, ત્યાં સાધુ બેટની ઉપર જ સરદાર વલ્લભભાઈ પટેલની આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે। 3.2 કિલોમીટર અંતર યાદ રાખજો દોસ્તો। ચલો, ત્યારબાદ કે આ જે સ્થળ છે તે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કેવડિયા કોલોની ખાતે આવેલ છે। ખાસ વિદ્યાર્થી મિત્રો, કેવડિયા કોલોની યાદ રાખજો કે જે નર્મદા જિલ્લો છે, તમને ખ્યાલ છે કે નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, પણ સાથે સાથે તાલુકો યાદ રાખો, તાલુકો આવશે ગરુડેશ્વર અને જગ્યાનું નામ પૂછે દોસ્તો તો કેવડિયા કોલોની। ચાલો આગળ વાત કરીએ, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની જાહેરાત ક્યારે કરવામાં આવી હતી? 8 ઓક્ટોબર 2010ના રોજ। મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, જે પણ પોઈન્ટ આવે તે નોંધ કરી લેજો, તેમજ આની પીડીએફ પણ તમને સેન્ડ કરી દઉં છું। વિડીયો પૂરો થાય એટલે તરત જ આપણા ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપમાં બધી જ પીડીએફ સેન્ડ કરી દઉં છું। પીડીએફને 2-3 વાર નજર મારી લેજો। ચલો, ત્યારબાદ
8 ઓક્ટોબર 2010ના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીની જાહેરાત કરવામાં આવી અને ત્યારબાદ 31 ઓક્ટોબર અને 2013ના રોજ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 138મી જન્મ જયંતિના રોજ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, ત્યારે દોસ્તો 2013માં મુખ્યમંત્રી કોણ હતા? આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2013માં મુખ્યમંત્રીનું પદ ધરાવતા હતા. તો તેના દ્વારા જે પ્રતિમા છે તેનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. તારીખ યાદ રાખજો, 31 ઓક્ટોબર. જે વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ છે તેમની જન્મ જયંતિ 31 ઓક્ટોબર છે. તો 31 ઓક્ટોબર 2013 હતું તે દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની 138મી જન્મ જયંતિ હતી અને તે ખુશીમાં આપણા તે સમયના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ શિલાન્યાસ કરવાનો નિર્ણય લીધો અને જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ અને તેના બાંધકામના પ્રચાર માટે ગુજરાત સરકાર દ્વારા ડિસેમ્બર 2013ના દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટની પણ એક રચના કરવામાં આવી. જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ માટે એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું અને તે ટ્રસ્ટનું નામ રાખવામાં આવ્યું સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટ. અને ત્યારબાદ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ માટે પ્રારંભિક એટલે કે શરૂઆતમાં 3001 કરોડનો ખર્ચ એવો અંદાજ બાંધવામાં આવ્યો હતો કે આ જે નિર્માણ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ માટે લગભગ 3001 જેટલા કરોડનો ખર્ચ થવાનો અંદાજ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ કે આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ કાર્યને વર્ક ઓર્ડર એટલે કે શરૂ ક્યારે કરવામાં, ઓર્ડર ક્યારે આપવામાં આવ્યો? તો 27 ઓક્ટોબર 2014ના રોજ એ ગુજરાતના મુખ્યમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી એટલે કે વિદ્યાર્થી મિત્રો પછી મુખ્યમંત્રી ફરી ગયા હતા અને ત્યારે મુખ્યમંત્રી પદ ધરાવતા હતા શ્રીમતી આનંદીબેન પટેલ અને તેમને આશરે રૂપિયા 2989 કરોડના ખર્ચે લાર્નસ એન્ડ ટુર્બો, ખાસ આ કંપનીનું યાદ રાખજો. ઘણા બધા વિદ્યાર્થીઓને કંપનીનું નામ ખબર હોતી નથી. ઘણી જગ્યાએ તમે રિવિઝન કરતા હોય તો L&T લખેલું હોય છે, તો L&Tનું પૂરું નામ થાય છે દોસ્તો લાર્નસ એન્ડ ટુર્બો. આ જે નામની કંપની છે તે ઘણા બધા લોખંડનું ઉત્પાદન કરતી હોય છે. આજે વર્લ્ડ લેવલની દોસ્તો એક મોટી કંપની છે. તો એ કંપનીએ એને ઓર્ડર આપ્યો, કોને? તો કે શ્રીમતી આનંદીબેન પટેલે. અને 27 ઓક્ટોબર 2014ના રોજ ઓર્ડર આપવામાં આવ્યો અને ત્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાંધકામનું કામ શરૂ કરવામાં આવ્યું. ત્યારબાદ વાત કરીએ આગળના પોઈન્ટની કે શ્રી સરદાર સાહેબની આ જે પ્રતિમા હતી તે મુખ્ય ડિઝાઇન અથવા તો જે એન્જિનિયર છે એટલે કે જે મુખ્ય જે પ્રતિમાનું જે ડિઝાઇન કરનાર વ્યક્તિ છે અથવા તો શિલ્પકાર કહી શકાય તેને, તેમનું નામ છે દોસ્તો શ્રી રામ વાનજી સુથાર. ફરીથી રિપીટ કરું છું, શ્રી રામ વાનજી સુથાર. જે વ્યક્તિઓને આ નામ ખ્યાલ ના હોય તે ફરજિયાત યાદ નામ રાખી જ લેવું દોસ્તો. આ બધી બેઝિક માહિતી છે. ત્યારબાદ વાત કરીએ કે જે શ્રી રામ વાનજી સુથાર હતા તેમને થોડીક ડિટેલ્સમાં માહિતી મળે તો ક્યાંના રહેવાસી હતા? તો દોસ્તો સૌપ્રથમ તો તેમનો જન્મની વાત કરીએ તો તેમનો જન્મ મહારાષ્ટ્રમાં થયો હતો અને તેમને 1999માં પદ્મશ્રી અને 1916માં પદ્મભૂષણ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. અમુક વિદ્યાર્થીઓને પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને ભારત રત્ન જેવા એવોર્ડની પણ ખબર નથી. તો દોસ્તો સૌપ્રથમ ભારતનો સર્વોચ્ચ એવોર્ડની વાત કરીએ તો તેમાં આવશે ભારત રત્ન, ત્યારબાદ બીજા નંબરે પદ્મવિભૂષણ, ત્યારબાદ પદ્મભૂષણ અને ચોથા નંબરે આવશે પદ્મશ્રી. આ રીતે દોસ્તો અલગ અલગ ક્ષેત્રમાં એવોર્ડ આપવામાં આવતા હોય છે. જેમાં 2099માં પદ્મશ્રી, 2016માં પદ્મભૂષણ અને અને સાથે સાથે 2016માં ટાગોર સાંસ્કૃતિક સમરસતા પુરસ્કાર શ્રી રામ વાનજી સુથાર હતા તેમને મળેલો છે. દોસ્તો અહીંયા તમે મોબાઈલની સ્ક્રીન પર શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ જોઈ રહ્યા છો. થોડાક દિવસ પહેલાં જ અમે નર્મદા જિલ્લાની મુલાકાત લીધી. સરસ મજાનો ગાર્ડન, ત્યારબાદ ગેલેરી અને ઘણું બધું ખૂબ જ વિકાસ કરવામાં આવ્યો છે. જ્યારે 2015 પહેલાં નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લો એક નાનકડો જિલ્લો હતો અને તે પછાત વર્ગમાં આવતો હતો. પરંતુ માનનીય શ્રી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતા હેઠળ જ્યારે નર્મદા જિલ્લાનો વિકાસ કરવામાં આવ્યો છે અને ખૂબ જ રોમાંચ કરે એવું સ્થળ બનાવવામાં આવ્યું છે. તો જે વિદ્યાર્થીઓ નર્મદા જિલ્લાની આસપાસના હોય તે અવશ્ય મુલાકાત લઈ લેવી, પરંતુ નોકરી લાગે ત્યારબાદ. આપણે નોકરી લાગી જાય પછી બધી જ મુલાકાત કરવી છે. ચાલો ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીના બાંધકામ માટે લગભગ કેટલો સમય લાગ્યો હતો તેની વાત કરીએ તો 47 મહિનાનો સમય લાગ્યો હતો અને 47 મહિનાના આ બાંધકામ સમય સહિત કુલ 5 વર્ષમાં આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કેટલો સમય લાગ્યો હતો દોસ્તો? મહિના પૂછે તો 47 મહિના અને વર્ષો પૂછે તો 5 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. અને આ સ્મારકના નિર્માણ માટે સિમેન્ટ કેટલી વાપરવામાં આવી હતી તેની વાત કરીએ તો 70,000 ટન
ખાસ વિદ્યાર્થી મિત્રો 70,000 ટન જેટલી સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો। આ ઉપરાંત તેમાં 18,500 ટન જેટલું રીઇન્ફોર્સમેન્ટ સ્ટીલ અને 6,000 ટન જેટલું સ્ટ્રક્ચર સ્ટીલનો ઉપયોગ કરાયો હતો। આવી માહિતી થોડીક ઓછી પૂછે પણ સાથે સાથે આપણે લઈ લઈએ। જ્યારે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણમાં 1700 જેટલા મેટ્રિક ટન એટલે કે કાંસુ જે ઉપયોગ કરવામાં આવે છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો। અને આ જે વિશિષ્ટ સ્મારકના નિર્માણ માટે લગભગ 250 એન્જિનિયરો અને 350 કર્મચારીઓએ દિવસ રાત કામ કરી અને 5 વર્ષમાં આ કાર્ય પૂર્ણ કર્યું હતું। તેમજ સ્ટીલ અને ક્રોકીનથી બનેલી આ જે પ્રતિમા છે તે એક કાંસાનું આવરણ હોય છે અને કાંસ્ય આવરણથી આ પ્રતિમા એક વધુ અલૌકિક ભાસે છે, એટલે કે થોડોક કલર તેનો ડિફરન્ટ પ્રકારનો જોવા મળે છે। ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી આસપાસનો કુદરતી નજારો નિહાળી શકાય છે। એક ગેલેરી આવેલી છે દોસ્તો, સરદાર વલ્લભભાઈ પટેલની જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે તેના સાતીના ભાગમાં એક ગેલેરી આવી છે જેનું નામ રાખવામાં આવ્યું છે દ્રશ્ય ગેલેરી। તેની આપણે વાત કરીએ તો આ પ્રતિમામાં 135 મીટરની ઊંચાઈએ 200 વ્યક્તિઓ સમાઈ શકે તેવી એક દ્રશ્ય ગેલેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ત્યાંથી નર્મદા જિલ્લાનો સંપૂર્ણ નજારો વિદ્યાર્થી મિત્રો જોઈ શકાય છે। આગળ વાત કરીએ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુના 100થી વધુ પ્રકારના રંગબેરંગી ફૂલોથી શોભતી એક ફ્લાવર વેલીનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, એટલે કે હું તમને વાત કરું તે પ્રમાણે બગીચાનું પણ સરસ મજાનું નિર્માણ કરવામાં આવ્યું છે। અને વિદ્યાર્થી મિત્રો આ હતી સ્ટેચ્યુ ઓફ યુનિટીની સંપૂર્ણ માહિતી। કોઈ પણ ડાઉટ હોય વિદ્યાર્થી મિત્રો સ્ટેચ્યુ ઓફ યુનિટીને લગતો કોમેન્ટ બોક્સમાં અવશ્ય પૂછો। પીડીએફ મેળવવી હોય તો ટેલિગ્રામ ગ્રુપની લિંક નીચે આપેલી છે, અમારો પર્સનલ નંબર પણ આપેલ છે। વધુ માહિતી માટે દોસ્તો અમને કોલ કે મેસેજ પણ કરી શકો છો। દોસ્તો વિડીયો સારો લાગ્યો તો અવશ્ય લાઇક કરો। ગુજરાતના સાંસ્કૃતિક વારસાના આગળ 2 વિડીયો અપલોડ કરી દીધા છે, આ ત્રીજો વિડીયો છે। આવી જ અવનવી માહિતી દોસ્તો અમારી યુટ્યુબ ચેનલ શની નોલેજમાં મળતી રહેશે। જે વિદ્યાર્થીઓએ સબસ્ક્રાઇબ નથી કરી તે અવશ્ય સબસ્ક્રાઇબ કરી લે। આવનારા સમયમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી એકાદો પ્રશ્ન આવવાનો જ છે તેની પાકી ખાતરી છે દોસ્તો। તો આ વિડીયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ। થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો। જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય।